દેવનભાઈ, ઘણું સ્વાગત છે આપણું CNBC બજારમાં. અને સાથે જ આજે માર્કેટનું આપણે જે મૂવમેન્ટ જોઈ રહ્યા છે, થોડું સાઇડવેઝ, થોડું વીકર આજે આપણે એક પરફોર્મન્સ જોઈ રહ્યા છે. ઓલ્ધો આપણે દિવાળી પછીથી અને લાસ્ટ વીકમાં તો એક સારું પરફોર્મન્સ જોયું છે, પણ કઈ રીતના અત્યારની સિચ્યુએશનને સમજાવશો? So, good afternoon, Preeti. Well, I think it is always very important to understand કે globally environment જેમ બદલાતું જશે તેમ I think એની બેનિફિટ ઇફેક્ટ આપણને ઇન્ડિયાને આવતી જશે. કારણ કે ગ્લોબલી અત્યારની તારીખમાં જે સ્ટ્રેસ એન્વાયરમેન્ટ છે કે જ્યાં આગળ ઇન્ટરેસ્ટ રેટ ટાઇટનિંગ ચાલી રહ્યું છે, લિક્વિડિટી સિસ્ટમમાંથી વિડ્રો કરવામાં આવી રહી છે, ઇન્ફ્લેશન કંટ્રોલ કરવા માટે મેનેજમેન્ટ થઈ રહ્યું છે, અથવા જીઓપોલિટિકલ ઇશ્યુઝને જોઈએ તો આઈ થિંક વોર રિલેટેડ ઇશ્યુઝ બી સબસાઇડ થવાના ચાલુ થાય, ક્રૂડ ઓઇલના ભાવ ઘટવાના ચાલુ થાય. આ બધા પોઈન્ટની આઈ થિંક એક ફેવરેબલ ઇમ્પેક્ટ હું એ જોઈ રહ્યો છું કે ઇન્ડિયાને માટે આવવી જોઈએ. કારણ કે આઈ થિંક ટુડે ઇન્ડિયા ઇઝ ઇન અ બેનિફિશિયલ સિચ્યુએશન. China +1 we have always talked about, Europe +1 we are right now talking about. અને ગોઈંગ ફોરવર્ડ આઈ થિંક આપણે અહીંયા આગળથી વી આર બિકમિંગ ધ મેજર સપ્લાયર બેઝ ફોર વેરિયસ આઇટમ્સ ઇન ધ વર્લ્ડ. So I would think that I think India's advantage are quite many. આપણે એની પાસમાં ચર્ચા કરી છે. જે કરંટ માર્કેટની આપણે વાતચીત કરીએ છીએ, માર્કેટની અંદર ઉપર નીચેના ચડાવ ઉતાર આવતા રહેશે, કારણ કે લિક્વિડિટી ડ્રીવન માર્કેટ છે અત્યારની તારીખમાં. ફંડામેન્ટલ્સ આર બેઝિકલી હેપનિંગ વેરી સિસ્ટમેટિકલી એઝ ફાર એઝ ઇન્ડિયા કોર્પોરેટ્સ આર કન્સર્ન. એની અંદર આપણે કોઈ ડાઉટ નથી રેસ કરતા. ઇનફેક્ટ સેકન્ડ ક્વાર્ટરના જે રિઝલ્ટ મોરલેસ આવી ગયા છે તેની અંદર આપણે બહુ ક્લેરિટી સાથે આગળ જોઈ રહ્યા છે કે આવનારા થર્ડ અને ફોર્થ ક્વાર્ટરમાં આઈ થિંક આ ફાઇનાન્શિયલ યરમાં રિઝલ્ટ વધારે સ્ટ્રોંગ આવશે. So fundamentals we are not doubting. I think currently the markets are driven largely by the liquidity situation. Buying and selling is happening more because of inflow of money and outflow of money, or selling of stocks because of that. I would consider કે આ એક ઓપોર્ચ્યુનિટી માર્કેટમાં મળતી રહેશે. જ્યારે આવા ટાઈપના સેલિંગ ના દબાવ આવતા હોય અથવા વેચવા માટેના દબાવ જે માર્કેટમાં ચાલુ રહેતા હોય, એવા સમયની અંદર અમુક સિલેક્ટિવ કંપનીઓને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની જે ઓપોર્ચ્યુનિટી છે સારી દેખાઈ રહી છે. મેં પહેલા બી કદાચ એક વ્યૂ રજૂ કર્યો હતો કે 2023 અને 2024 આ 2 વર્ષની અંદર ઇન્ડિયાના માર્કેટની અંદર જે 2022માં સાઇડવેઝ મુવમેન્ટ રહી હતી, એની સામે 23 અને 24ના 2 વર્ષમાં આઈ થિંક માર્કેટ વુડ બી એઝ્યુમિંગ ધ લાર્જલી એન અપસાઇડ મુવમેન્ટ. અને શુડ ધેટ બી ધ સિચ્યુએશન, તો આ 2 વર્ષમાં ઇન્વેસ્ટરો માટે સુપરલેટિવ રિટર્ન કમાવાની એક ઓપોર્ચ્યુનિટી આપણે માનીને ચાલીએ છીએ. અને દેવનભાઈ, આ જે અત્યારની ગ્લોબલ સિચ્યુએશન છે, ઓફકોર્સ આપણે યુએસના એક ઇન્ફ્લેશનમાં થોડો એક સુધાર જોયો છે, પણ 1 મહિનાના ફિગરથી તો આપણે કંઈ કહી ના શકીએ, પણ એની અસર આપણે આપણા માર્કેટ્સમાં જોઈ, કારણ કે એ લોકોના માર્કેટ્સે રિજોઇસ કર્યું. પણ ત્યાંથી ફેડથી પણ જે આપણને સમાચાર મળી રહ્યા છે કે રેટ હાઇક તો આગળ જતાં પણ આપણને કદાચ જોવા મળી શકે છે. પણ યુએસમાં મે બી થોડું કંટ્રોલમાં છે કમ્પેર ટુ યુરોપમાં. યુરોપની સિચ્યુએશન ઘણી વર્સ છે એન્ડ ઓન ગ્રાઉન્ડ દેખાઈ રહી છે હવે. મોસ્ટલી જે બાઇટ કરી રહ્યું છે એ છે પાવર કોસ્ટ. એ 3 થી 4 ગણા વધી ગયા છે. જો અ પર્ટિક્યુલર હાઉસનું 1000 પાઉન્ડનું જો બિલ આવતું હશે તો હવે એ લોકો 3500 જેટલા ભરી રહ્યા છે. એટલે ધેટ ઇઝ બાઇટિંગ, અને એ ત્યાંની ઇકોનોમીમાં પણ હવે દેખાઈ રહ્યું છે. તમને લાગે છે કે આ જે સિચ્યુએશન ગ્લોબલી બની રહી છે, અને જે રીતે ઇન્ડિયા હવે ઓફકોર્સ એક સારી સિચ્યુએશનમાં છે, અને ત્યાંથી પણ ઇન્ડિયાને એક સારી સિચ્યુએશનમાં એ લોકો જોઈ રહ્યા છે, કારણ કે એમને બી લાગે છે કે આ એક ઇમર્જિંગ માર્કેટ છે, પણ ઓન ગ્રાઉન્ડ શું એટલું જ FIIs કે એટલું જ ફોરેન ઇન્વેસ્ટમેન્ટ તમને હવે વધતું થોડું દેખાઈ રહ્યું છે? So I would think that I think બીજા બધા દેશોની અંદર અત્યારે એકમાં ચેલેન્જિંગ સિચ્યુએશન હોવાને કારણે આઈ થિંક ત્યાંના જે પૈસા જે છે તે ઇન્વેસ્ટ કરવા માટે બહાર નીકળી રહ્યા છે, અને ચાઇનાનો ઓલ્ટરનેટિવ બંધ છે. અમેરિકા અને યુરોપની અંદર ડ્યુ ટુ વેરાયટી ઓફ ઇશ્યુઝ આઈ થિંક પીપલ ડુ નોટ વોન્ટ ટુ ઇમિડિયેટલી ઇન્વેસ્ટ ઇન ટુ ધેમ. તો ઓપ્શન લેફ્ટ આઉટ ટુ ધેમ ઇઝ ઇમર્જિંગ માર્કેટ્સ અને ઇન્ડિયા કાઇન્ડ ઓફ અ માર્કેટ કે જ્યાં આગળ આઈ થિંક વધારે એક્સપોઝર લેવાની જગ્યા છે. તો હું એવું માનીને ચાલુ છે કે જે પૈસા ઓલરેડી તમે સપોઝ 2008 થી 2022નો પીરિયડ પકડીને ચાલો તો લગભગ $25 ટ્રિલિયન ગ્લોબલ ઇકોનોમીની અંદર એડિશનલ ઇન્ફ્યુઝ થયા છે થ્રુ વેરિયસ કાઇન્ડ ઓફ ક્વોન્ટિટેટિવ ઇઝિંગ ઓર સ્ટિમ્યુલસીસ. હવે $25 ટ્રિલિયન માંથી કદાચ લેસ દેન $1 ટ્રિલિયન હમણાં રિસન્ટ ટાઈમની અંદર 2022માં વિડ્રો પણ થયો બીકોઝ ઓફ મોનેટરી ટાઇટનિંગ. તો બી આઈ થિંક ગ્લોબલ લિક્વિડિટી લગભગ $23-24 ટ્રિલિયન સરપ્લસ છે.
given that surplus liquidity, I think the money will have to rotate and money will have to get into areas where the growth is. India is one country કે જ્યાં આગળ growth મોટો દેખાય છે અને ત્યાં corporate sector ની અંદર earning outlook વધારે robust થતા દેખાય છે. તો મારું એવું માનવું છે કે હવેના ટાઈમની અંદર કદાચ ઇન્ડિયાની અંદર પૈસા મોટા આવશે. અત્યારે આપણે કદાચ જે ફ્લો નથી જોયો એના કરતા મોટો ફ્લો ઇન્ડિયામાં આવવાનો સ્ટાર્ટ થાય અને સમવેર આઈ થિંક આફ્ટર 1 ફેબ્રુઆરી એ પ્રોસેસ કદાચ આપણે વધારે એક્સેલરેટ થતો જોઈશું આવતા વર્ષમાં. એની પહેલા આઈ થિંક જે અમુક સ્માર્ટ ટ્રેડેડ ફંડ્સ છે, હેજ ફંડ્સ છે, એ લોકો એન્ટિસિપેશનની અંદર કદાચ માર્કેટમાં પોતાની લોંગ પોઝિશન ક્રિએટ કરશે. તો given that kind of a possibility in a situation, I would think કે અહીંયા આગળથી આપણે માટે આઈ થિંક ત્યાં યુરોપમાં ચેલેન્જીસ ચોક્કસ છે. એનર્જીની કોસ્ટ ત્યાં વધારે છે, ત્યાં આગળ ઇકોનોમીની અંદર આઈ થિંક સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ સ્ટ્રેસ ઇઝ ધેર. પણ આ બધાને એક એડવાન્ટેજ ઇન્ડિયા માર્કેટને મળી રહ્યો છે કારણ કે ઇન્ડિયા ઇઝ બિકમિંગ અ સપ્લાયર બેઝ ટુ યુરોપિયન કન્ટ્રીઝ. જે યુરોની વેલ્યુ જે છે તે કમ્પેરેટિવલી આઈ થિંક ઘટી છે. તો એના હિસાબે કદાચ થોડો એક્સપોર્ટ પર અસર થાય પણ જે કંપનીઓ કદાચ યુરોપમાંથી તમારે સપોઝ અમુક મટીરિયલ સોર્સિંગ કરતા હશે કેમિકલ ઇન્ડસ્ટ્રી ઇન પર્ટિક્યુલર ફાર્મા ઇન્ડસ્ટ્રી અધરવાઇઝ એ લોકો માટે કદાચ ટાઈમ સારો રહેશે. સો વી હેવ ટુ ગો વેરી સિલેક્ટિવલી in looking at whatever the impact I think which will come. But મારું એવું માનવું છે કે ઓવરઓલ પોઝિટિવ ઇમ્પેક્ટ તરફ આપણે જઈ રહ્યા છીએ. સાથે જ સેકન્ડ ક્વાર્ટરના રિઝલ્ટ્સનું ઓલમોસ્ટ હવે આપણે એન્ડિંગ ડેઝ જોઈ રહ્યા છે. જે અત્યારના આપણે જે તમે નંબર્સ જોયા જે બી તમને શું લાગે છે કે કયા સેક્ટર્સ તમને વધારે હેપી કર્યા, કયા સેક્ટર્સ પરથી તમને પોઝિટિવ સરપ્રાઇઝ મળીને કયા સેક્ટર્સ તમને થોડા નિરાશા કર્યા હતા જે તમારા એક્સપેક્ટેશન હતા એ પ્રમાણે આગળની હવે ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી કેવી રાખવાની રહેશે? So overall, I think I'm very clear કે અમે લોકોએ જે સેક્ટર પર વ્યૂ રાખેલો હતો કમોડિટી અને કમોડિટી રિલેટેડ જે કંપનીઓ છે એ લોકોને માટે કદાચ થોડોક સમય ચેલેન્જિંગ રહેશે અને કદાચ વી આર વેલિડેટેડ વિથ ધ રિઝલ્ટ. મોટે ભાગેના મેટલ કમોડિટી પ્રોડ્યુસર્સના રિઝલ્ટ તમે જુઓ તો એડવર્સ ઇમ્પેક્ટેડ આવ્યા છે. High energy cost in this particular quarter, significantly large amount of fall in the finished product prices અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જે એક્સપોર્ટ ડ્યુટીઝ જે લોકો લેવી કરી છે તો એ બધા ફેક્ટરો જે છે તેને કારણે આઈ થિંક સમ ઓફ ધ કંપનીઝ હેવ નોટ બીન એબલ ટુ ગીવ ગુડ રિઝલ્ટ પર્ટિક્યુલર મેટલ કમોડિટી કંપનીઝ. વી હેવ બીન આસ્કિંગ કે 2022ના વર્ષની અંદર મેટલ કમોડિટી કંપનીને ડિમાન્ડ સાઇડ ચોક્કસ સારી રહેશે પણ માર્જિન સાઇડ નબળી રહેશે. આઈ થિંક એ વસ્તુમાં આપણે વેલિડેટ થયા છે અને આ વ્યૂ હજુ બી થોડો ચાલુ રહેશે એવું મારું માનવું છે. એની સામે મેટલ કન્ઝ્યુમિંગ કંપનીઝ છે જે કમોડિટી કન્ઝ્યુમ કરે છે કંપનીઓ છે એ લોકો માટે પાઇપલાઇન ઇન્વેન્ટરીમાંથી જે સ્ટ્રેસ ઓછો થયો તો થર્ડ અને ફોર્થ ક્વાર્ટર રિઝલ્ટમાં કમ્પેરેટિવલી બેટર પરફોર્મન્સ આવવો જોઈએ. આઈ થિંક અગેન જનરલાઇઝ નહીં કરી શકાય, ઇન્ડિવિજ્યુઅલ કંપની તરફ જોવું જોઈએ. સો જો એ સિચ્યુએશન રહેતી હોય તો ઓટો અને ઓટો એન્સિલરી માટે વ્યૂ સારો બનવો જોઈએ. બેન્કિંગ અને ફાઇનાન્શિયલ માટે ડેફિનેટલી વ્યૂ સારો બને છે કારણ કે બેન્કિંગ અને ફાઇનાન્શિયલની અંદર કોર્પોરેટ સેક્ટર લેન્ડિંગ ઇઝ ગ્રોઈંગ એટ 15-16%. Retail sector lending is growing at 20-22%. Housing finance is also growing at 20-22%. અને જે પ્રાઇમરી સેક્ટરનું લેન્ડિંગ છે રૂરલ ઇકોનોમીમાંથી એગ્રી સેક્ટર તરફ આઈ થિંક દેટ ઓલ્સો ઇઝ ગ્રોઈંગ ઇન ડબલ ડિજિટ. સો ઓલ ઇન ઓલ પુટ ટુગેધર આઈ ગેસ આઈ થિંક બેન્કિંગ ફાઇનાન્શિયલ માટે ટાઈમ સારો રહેવો જોઈએ. બીજી જ્યાં આગળ આપણે વધારે કોન્ફિડન્ટલી આપણે કહી શકીએ કે ટાઈમ સારો રહેવો જોઈએ અપાર્ટ ફ્રોમ ઓટો એન્ડ બેન્કિંગ would be the area in which some of the large IT companies. મારું એવું માનવું છે કે મોટી આઈટી કંપનીઓની અંદર આવનારા ટાઈમની અંદર કદાચ એ લોકોની ઓર્ડર બુક હજુ વધારે જોરથી સર્ચ થશે. એક તરફ 5G રિલેટેડ ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહ્યું છે, બીજી તરફ ગ્લોબલી બધી જ કંપનીઓ આઈટીને એક સર્વિસ તરીકે ટ્રીટ કરી રહી છે એટલે આઈ થિંક એવરીથિંગ વિલ બી ઇઝીફુલી રિક્વાયર્ડ ટુ બી પ્રોવાઇડેડ ઇન ફોર્મ ઓફ સર્વિસીસ. which is where I think the quantum computing, artificial intelligence, blockchain, metaverse, આ જે બધા ટેકનોલોજી પ્લેટફોર્મ અથવા બ્લોક્સ જે છે એ હવેના ટાઈમની અંદર કદાચ વધારે સિસ્ટમેટિકલી ડિમાન્ડ હશે. સપોઝ ઇન્ડિયાની આઈટી કંપનીઓ પાસે આ ટાઈપના સોલ્યુશનની કેપેબિલિટી હોય તો સિલેક્ટિવ કંપનીઓ માટે ટાઈમ સારો રહેશે. કદાચ એ લોકો 15-20% વચ્ચેના ગ્રોથ પર આવી મોટી કંપની લાઈક ટીસીએસ ઓર ઇન્ફોસિસ આવનારા 3 થી 5 વર્ષ સુધી ગ્રોથ થઈ શકશે. So we are very selectively looking at even some of the pharma companies કે જ્યાં આગળ કોમ્પ્લેક્સ જેનરિક્સ અથવા સ્પેશિયાલિટી જેનરિક્સના પોર્ટફોલિયોઝ છે લાઈક સન ફાર્મા, સિપ્લા એ લોકો માટે કદાચ આવનારો સમય સારો રહેશે. So we are looking at I think individual companies within the main sector and we believe કે અહીંયા આગળથી ઓપોર્ચ્યુનિટી વાઇઝ અમુક કંપનીઓ માટે ટાઈમ સારો રહેવો જોઈએ. પર્ટિક્યુલરલી
જે મારો એક વ્યૂ રહ્યો છે કે ધ બિગ ઇઝ ગેટિંગ બિગર. જે કંપનીઓ મોટી છે એ હજુ વધારે મોટી થવાની પેરવીમાં છે. તો એવી સિચ્યુએશનની અંદર કદાચ હું માનું છું કે આઈ થિંક વી વિલ બી લુકિંગ વેરી સિસ્ટમેટિકલી એટ સમ ઓફ ધ લાર્જર કંપનીઝ like banks like HDFCs or companies like Reliance or Tata Motors. I think they should be relatively performing better compared to others. ઓફકોર્સ તમે એચડીએફસી અને ટાટા મોટર્સનું કહ્યું, પણ અમંગ્સ જે તમે સેક્ટર્સ જે ચૂઝ કર્યા, કહ્યું કે અમુક આપણે સિલેક્ટેડ કાઉન્ટર્સમાં ઇન્વેસ્ટ કરવાનું રહેશે, એવા કોઈ તમે 5-6 કાઉન્ટર્સ અમારા વ્યુઅર્સને આપી શકો તો? So generally, I think નામ સાથે આપણે વાત નથી કરતા, પરંતુ I think મેં કીધું એ પ્રમાણે some of the larger banks, I think they would be remaining definitely a strong bet. Some of the larger companies like Reliance, I think will remain definitely a strong bet. કારણ કે પ્રોફિટનો ગ્રોથ બહુ મોટો આવી રહ્યો છે અને quantum of profit I think is produced, I think, which is far more bigger and which is likely to be even bigger going forward in next 3 years. In fact, companies like Reliance is promising to show, I think, the double the size of profit in next 3 to 4 years time. તો લગભગ 30% આસપાસના એવરેજ ગ્રોથ એમાં દેખાઈ રહ્યો છે. સિમિલરલી આઈ થિંક સમ ઓફ ધ આઈટી કંપનીઝ જ્યાં મેં વાત કરી પ્રમાણે 20% આસપાસનો ગ્રોથ દેખાય છે. ફાર્મા કંપનીઝ જેવી મેં એક કે બે કંપનીના નામ સાથે વાત કરી, એમાં લગભગ 20% જેવો ગ્રોથ દેખાય છે. તો I think instead of calling it out individual names, I would rather say that I think this is the way one should look at the opportunity which is available. Many of the mid-tier and small mid-sized company કે જે લોકો છે ડિફેન્સના સપ્લાયર છે, છે રેલવેઝના સપ્લાયર્સ છે, એ લોકો માટે પણ ઓર્ડર બુક વધી રહી છે. ઇવન ફોર દેટ મેટર 5G ના સપ્લાયર્સ છે, એ લોકો માટે ઓર્ડર બુક વધી રહી છે. So I think those companies can also do reasonably well going forward. સાથે જે ઓફકોર્સ આપણે પહેલાં જેમ વાત કરીએ, ચાઇના +1 અને હવે યુરોપ +1નો પણ જે ભારતને એડવાન્ટેજ મળી રહ્યો છે, એને લગતા સેક્ટર્સ પર તમારું કઈ રીતનું ધ્યાન રહેશે? So I think જે બિઝનેસીસમાંથી આપણે એક્સપોર્ટ્સનું વર્કઆઉટ કરી રહ્યા છે, પછી એ ડિફેન્સ હોય, કેમિકલ હોય, ફાર્મા હોય, આઈટી હોય, એ કંપનીઓ માટે આઈ થિંક એકંદરે બિઝનેસ આઉટલુક પોઝિટિવ રહેશે એવું માનીને ચાલવું જોઈએ. ઇવન ઓટોમોબિલની અંદર પણ જે ઓટોનોમસ વ્હીકલના પ્લેટફોર્મ સાથે જે અમુક કંપનીઓ નવા પ્રોડક્ટ લોન્ચ કરી રહી છે, આઈ થિંક એ લોકો માટે ટાઈમ સારો રહેવો જોઈએ. ઓલ્ટરનેટ એનર્જી સેગમેન્ટ, રિન્યુએબલ એનર્જી સેગમેન્ટની અંદર પણ કદાચ થોડોક ટાઈમ સારો રહેવો જોઈએ. સો યુરોપ +1ની અંદર આઈ થિંક વી આર રિપ્લેસિંગ ટુ એ ગ્રેટર એક્સટેન્ટ ચાઇના એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ એન્ડ આઈ થિંક સ્ટાર્ટેડ સેલિંગ મોર ઇન ટુ યુરોપ. એ કદાચ આપણે માટે એકંદરે ઓપોર્ચ્યુનિટી આ ટાઈપના સેક્ટરમાં વધારે સારી રહેશે એવું મારું માનવું છે. સાથે આપણે જોઈ રહ્યા છીએ કે ગ્લોબલી લેઓફ્સની આપણે ઘણી બધી વાતચીત હમણાં જોઈ રહ્યા છીએ, અને લેઓફ્સ જોયા છે. બિગ કંપનીઝ આર લેઇંગ ઓફ. તમને શું લાગે છે કે આ એક સિનારિયો કઈ રીતનો આગળ વધતો તમને દેખાઈ રહ્યો છે, ને એની અસર, બિકોઝ એ બધી જ કંપનીઝ મોસ્ટ ઓફ ધેમ આર ઇન ઇન્ડિયા ઓલ્સો, અને ત્યાં પણ આપણે લેઓફ જોયા છે, કઈ રીતની અસર પડી શકે છે આ સિનારિયોની? તો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, આ બધી જે કંપનીઓ છે છેલ્લા 15 વર્ષની અંદર એ લોકોનો જે સ્ટ્રોંગ ગ્રોથ આવ્યો છે, એની પાછળનું મેઇન કારણ જે રહ્યું હતું એ કારણ ફ્રી કેશ અવેલેબિલિટી. આપણે જે થોડી વાર પહેલા વાત કરી કે ગ્લોબલ ઇકોનોમી અંદર $25 ટ્રિલિયન નવા ઇન્ફ્યુઝ થયા છે, તો આ જે ન્યૂ જનરેશન ઓફ કંપની છે એ લોકોને આઈ થિંક ફ્રી કેશ બહુ સહેલાઈથી મળ્યા, એને કારણે એ લોકોએ કંપનીઓનો ગ્રોથ થયો હતા. પછી ભલે લોકો પ્રોફિટ નહીં કરતા. હવે સિચ્યુએશન એવી છે કે આ ફ્રી કેશમાંથી હવે પીપલ આર ટોકિંગ અબાઉટ કેશ ફ્લો, પોઝિટિવ કેશ ફ્લો. That means that these companies are now forced to produce positive cash flow by the investors. If they don't, then investors don't want to hold these companies. તો એ જે સિચ્યુએશનમાં બદલાયો છે એને કારણે કંપનીમાં વેચવાલી આવી રહી છે. મારું એવું માનવું છે કે સમ ઓફ ધીસ કંપનીઝ વિલ હેવ ટુ અંડરગો અ સિરિયસ ચેન્જ ઇન ધ બિઝનેસ મોડલ. એન્ડ આઈ થિંક ઇન્સ્ટેડ ઓફ ટોકિંગ ગ્લોબલ કંપનીના નામ સાથે, મને એવું લાગે છે કે આઈ થિંક એ લોકોના બિઝનેસની અંદર આખા મોડલ ચેન્જ થવા જરૂરી બનશે. જે અત્યાર સુધીમાં એ લોકોએ માર્કેટ શેર, પૈસા કેશ બર્ન કરીને કર્યો હતો, એ હવે પછીના સમયની અંદર એ લોકોએ પૈસા કમાઈને માર્કેટ શેર ઊભો કરવો પડશે, અને દે વિલ અંડરગો સિરિયસ ચેન્જ ઇન ધ બિઝનેસ મોડલ આઈ એમ મેન્ટેનિંગ. પછી એ મેટા હોય કે પછી એ ગૂગલ હોય કે પછી એટલે આલ્ફાબેટ હોય કે પછી માઇક્રોસોફ્ટ હોય, આઈ થિંક each of these companies, even for that matter Netflix, each of these companies will have to seriously work out a new business model which will probably, I think, demand change.
એ બિઝનેસ મોડલ ઊભું થવા માટે આ મોટી કંપનીઓને કદાચ મારા ખ્યાલથી 2 કે 3 વર્ષનો વેઇટિંગ પીરિયડ મારા ખ્યાલથી અત્યારે આપવો પડશે. ઇમિડિયેટલી તમને વિઝિબિલિટી નહીં મળે. તો એ સ્ટ્રેસ ચાલુ રહેશે અને દેટ ઇઝ વાય આઈ એમ સેઇંગ કે એ સ્ટ્રેસ ત્યાં ચાલુ છે એટલા માટે જ ઇન્ડિયન કંપનીઓ માટે ટાઈમ સારો છે બીકોઝ વી આર વર્કિંગ લાર્જલી વિથ profit based investment models, and that is where I think people like Reliance or Adani for that matter, they are more preferred by global investors because we produce profit out of new businesses as against I think the overseas companies which operate new businesses without profit. So I think there is going to be a big shift happening into global environment. In fact, hydrogen based power છે કે storage of energy છે through lithium ion, sodium ion, or even for that nuclear diamond technology. I think all of this probably are going to be bigger drivers of attracting more investment into the country. સો તો દેવેનભાઈ, તો આપણે એમ કહી શકાય કે ડોમેસ્ટિકલી જે આપણા ન્યૂ બિઝનેસીસમાં અત્યારે આપણે ઇન્વેસ્ટમેન્ટનો એક પોર્શન રાખવો જોઈએ? હા, કરવું જ જોઈએ, મારું એવું માનવું છે, પણ આઈ થિંક અગેન બહુ સિલેક્ટિવલી કંપનીઓને લેવી પડશે. આઈ થિંક જો કદાચ તમે કંપનીઓને સિલેક્ટિવ નહીં રાખો તો કદાચ પોર્ટફોલિયોમાં અંડર પરફોર્મન્સ થવાના ચાન્સીસ બહુ મોટા રહેશે. અત્યારે જે ન્યૂ એજ કંપનીઓ આપણે ત્યાં લિસ્ટ થઈ છે એ કંપનીઓની અંદર આઈ થિંક હજુ સુધી પ્રોફિટ મોડલ નથી દેખાતા કમ્પેર ટુ ધ કેપિટલ દેટ દે હેવ ડિપ્લોયડ. આઈ થિંક દે આર રનિંગ એટ અ સિગ્નિફિકન્ટલી ઇનએફિશિયન્ટ રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયડ મોડલ. આઈ થિંક જ્યાં સુધી એ સિચ્યુએશનનો બદલાવ નહીં આવે ત્યાં સુધી આઈ થિંક એ કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કદાચ એટલું બધું પ્રોમિસિંગ નહીં હોય. At the same time, some of these companies could possibly be taken over by the larger companies. Say, for example, if you are in a last mile delivery of uh, food products, say Zomato or Swiggy kind of companies, now they would become strategically a good fit for a retail chain of Reliance. કે જ્યાં આગળ એ લોકોને કસ્ટમરને લાસ્ટ માઇલ સુધી જે ઓર્ડર પહોંચાડવાનો છે એમાં આ ટાઈપનું નેટવર્ક જે લોકોને મળી જાય તો ડેફિનેટલી આઈ થિંક ફોર ધેમ ઇટ મેક મોર સેન્સ. Now, if such kind of situation happens, the inorganic growth would be a big reality for some of the new age companies. એવી પોસિબિલિટીનો રૂલ આઉટ નથી કરતો, પણ આઈ થિંક ધીસ આર ઓલ પોસિબિલિટીઝ. ધેર ઇઝ નથિંગ વિચ ઇઝ રિટન ઓન ધ વોલ. આપણે એ વસ્તુને શાંતિથી ઇવેલ્યુએટ કરવી પડે ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ. એબ્સોલ્યુટલી. દેવનભાઈ, ઓન દેટ નોટ ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને એઝ યુઝ્યુઅલ આપના વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. થેન્ક યુ સો મચ. અને